चेप्टर 13 लेक्चर नंबर आप 6 स्टार्ट करिए। कोई विधेय वाई बराबर एफ एक्स है तो वाई बराबर एफ एक्स नो एक्स ना वी से के पछी एक्स ना सापेक्ष से विकलित शोधवानी होय तो विकलित जे शोधीशुं एनो संकेत वाई नो वाई बराबर एफ एक्स आ विधेयनो एक्स ना सापेक्ष से विकलित तो ए विकलित दर्शावा माटेना संकेतो एक्स ना सापेक्ष से विकलन डी बाय डी एक्स बतावे कोनो विकलन तो के वाई नो अदरवाइज डी बाय डी एक्स ऑफ एफ एक्स वाई नो विकलित अथवा तो वाई बराबर जो एफ एक्स है विकलित आज वस्तु एफ डेश एक्स द्वारा पण दर्शावाय आज वस्तु वाई डेश द्वारा पण दर्शावाय अने आज वस्तु वाई वन द्वारा पण दर्शावाय बराबर आ बधा एक ने एक संकेत छे। हवे आपणे विकलनना कार्य नियमो जोईए विकलनना कार्य नियम जोईए एमां एक वस्तु धारी लईए के धारो के विधेय एफ अने जी कोई सामान्य प्रदेश में सामान्य मतलब बने में कॉमन हो प्रदेश में विकलनीय विधेयो है विकलनीय विधेय से अर्थ था बने विकलन शक्य है बने कोई कॉमन प्रदेश पर व्याख्यायित है कॉमन प्रदेश में बने विकलनीय है बराबर एवं अपने मान लीध तो पेलो नियम है कि बे विधेय एफ अने जी एनु एक्स ना सापेक्ष विकलन एफ अने जी ना सरवाड़ा नो एक्स ना सापेक्ष विकलन ए बने विधेय ना इंडिविजुअल विकलन ना सरवाड़ा बराबर थाय छे टूंक में आ विकलित बने ने अलग अलग आपी शकाय छे एवो आ नियम थयो। आज वस्तु बादबाकी में पण थाय छे बादबाकी में पण सेम प्रोसेस छे बराबर पछी एक्स ना सापेक्ष विकलन करू छू एफ एक्स नो ने ए एफ एक्स साथे कोई अचल के गुणायेलो होय तो अचल के आगळ आवी जशे अने विकलन एफ एक्स पर लागी जशे बराबर सरवाळा अने बादबाकी माटे आपणे वस्तु जोई हवे गुणाकार माटे विकलनो नियम थोड़ो अलग छे एफ अने जी बे विधेयना गुणाकार कर्या पछीनो विकलन ए जम सरवाड़ा बादबाकी में अलग अलग डायरेक्ट विकलन आपी शकाय छे एवी परिस्थिति अहीं नथी आवती। अहीं शुं थाय छे जुओ कोई एक विधेय अचल रहेशे अने कोई एक विधेयनुं विकलन थशे पछी बीजा क्रममां जेनुं विकलन थयुं छे तेमने म रहेशे अने पहेला जेनुं विकलन नहोतुं थयुं एनुं विकलन हवे थशे अने वच्चे प्लसनुं चिह्न छे वच्चे प्लसनुं चिह्न होवाथी आ क्रम आगळ पाछળ थाय ઉલટાય તો પણ કોઈ ફરક પડશે નહીં ટૂંકમાં બંને વિધેયનો વારાફરતી વિકલન આપણે કરવાનું થશે પહેલાં એફનું વિકલન કર્યું જીને અચળ એમનેમ રાખ્યો પછી જીનું વિકલન કર્યું અને એફને એમનેમ રાખ્યો ખ્યાલ આવી ગયો હવે જો એફ અને જી આ પ્રમાણે ગુણોત્તરમાં હોય એટલે કે ભાગાકારની પરિસ્થિતિમાં તો આમાં ક્રમ ધ્યાનમાં રાખવો પડશે એ ક્રમ કઈ રીતે ધ્યાનમાં રાખવાનો તો હું જે બોલું ધ્યાનમાં રાખવાનું આ એફ અંશ છે જી છેદમાં છે તો જો છેદ અચળ અંશનું વિકલન પછી માઇનસ અંશ અચળ છેદનું વિકલન અને છેદમાં જે છેદની પરિસ્થિતિ છે આખી એનો વર્ગ ક્લિયર ફરી કહું છું એકવાર છેદ અચળ અંશનું વિકલન માઇનસ અંશ અચળ છેદનું વિકલન અને છેદમાં છેદનો વર્ગ બરાબર આ થયો ભાગાકારનો નિયમ મૂળભૂત આ ચાર નિયમ તમારે ધ્યાનમાં રાખવાના છે હવે આમાં જે આ ચોથો ભાગાકારનો નિયમ છે એના આધારે એક પરિસ્થિતિ ડાયરેક્ટ તમારે ધ્યાનમાં રાખવાની છે યાદ રાખવાની છે
मानो के कोई वन अपॉन विधेय आवी परिस्थिति आवे तो वन अपॉन विधेय नी विकलन माइनस वन अपॉन जे पण विधेय छे एनो वर्ग, वन अपॉन एफ एक्स नो विकलन थाय माइनस वन अपॉन एफ एक्स नो होल स्क्वेर, अने पछी गुणाकार मां ए जे पण एफ छे बराबर एफ नो विकलन बाजू मां करी देवानो। आ नियम छे, ध्यान मां राखजो बराबर। અને જે પ્રમાણે બે વિધેયના ગુણાકારનો નિયમ છે એના આધારે માનો કે ત્રણ વિધેય ગુણાકારમાં છે, એફ જી બે વિધેય તો છે જ, માનો કે ત્રીજું કોઈ વિધેય એચ છે, તો નિયમ એ જ છે કે ત્રણેય વિધેયનું વારાફરતી વિકલન થાય અને જેનું વિકલન થતું હોય એની સિવાયના બાકીના બંને વિધેય ગુણાકારમાં એની સાથે એઝ ઇટ ઇઝ પરિસ્થિતિમાં રહેશે। ફોર એક્ઝામ્પલ, હું પહેલાં એફનું વિકલન કરું તો જી અને એચ એમનું રાખીશ અને મેં એફનું વિકલન કર્યું, પછી હું જીનું વિકલન કરું પ્લસ કરીને બીજા પદનું વિકલન કરું ત્યારે એફ અને એચ, એફ એક્સ અને એચ એક્સ એમને એમ રહેશે, અને હવે વિકલન હું જીનું કરીશ। ચલો પહેલા પદમાં એફનું વિકલન કર્યું પ્લસ બીજા પદમાં જીનું વિકલન કર્યું, હવે પ્લસ ત્રીજા પદમાં એચનું વિકલન કરીશ। હવે જ્યારે એચનું વિકલન થાય ત્યારે એફ એક્સ અને જી એક્સ ને એમને એમ રાખીશ, અને અહીંયા વિકલન થયું એચનું। ક્લિયર? તો આ સાત લક્ષના કાર્ય નિયમો છે એ તમારે ધ્યાનમાં રાખવાના છે, સોરી છ, એક અહીંયા બે ભેગા કરી દઈએ ને આપણે, એટલે આમ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત। ક્લિયર? આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે તમારે। હવે કેટલાક પ્રમાણિત રૂપો એટલે કે સૂત્રો આપણે જોઈ લઈએ। ચલો મેં પહેલું ડી બાય ડી એક્સ માં લખું એટલે કોના સાપેક્ષે વિકલન થઈ રહ્યું છે, ચલ એક્સ ના, સી માનો કે સી કોઈ અચળ સંખ્યા છે તો અચળ વિધેયનો વિકલિત જીરો થાય। આપણે લક્ષ વ્યાખ્યા પ્રમાણે જ્યારે વિકલિત જોતા હતા ત્યારે મેં આ વસ્તુ સમજાવી હતી, કોઈ પણ અચળ વિધેયનો વિકલિત જીરો થાય, જે અહીંયા સી છે એ સી શું છે તો કે અચળ વિધેય છે, કોઈ પણ એક અચળ સંખ્યા છે બરાબર। ચલો બીજો નિયમ ડી બાય ડી એક્સ ઓફ એક્સ રેસ ટુ એન, આ ખાસ સમજો, જે ચલના સાપેક્ષે વિકલન થાય છે બરાબર એ જ આધારવાળું કોઈ બેઝિક વિધેય છે, તો જે પણ ઘાત હોય એ આગળ અને એક ઘાત ઓછી બરાબર, જ્યાં આધાર એક્સ છે એ કોઈ પણ ધન વાસ્તવિક સંખ્યા હોઈ શકે અને એન એ ઘાત છે એ કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે, દાખલા તરીકે ડી બાય ડી એક્સ ઓફ એક્સ એસ ટુ સેવન છે તો સાત ઘાતનું વિકલન થાય તો ઘાત આગળ અને એક ઓછી, આ રીતે એનું વિકલન થાય। ક્લિયર? તો આ નિયમના આધારે ત્રણ અલગ અલગ પરિસ્થિતિ આપણે ધ્યાનમાં રાખીશું, નિયમ આનો આ જ છે બરાબર। ચાલો માત્ર એક્સ લખો છે, એક્સનું એક્સના સાપેક્ષે વિકલન, હવે અહીંયા એક્સનો પાવર નથી તો આપણે શું સમજી શકાય, પાવર વન ગણાય, એટલે ખાલી સમજવા માટે અહીંયા તમને સમજાવું કે એક્સની એક ઘાત છે તેના વિકલનમાં શું થશે, ઘાત આગળ આવી જશે ગુણાકારમાં અને એક ઘાત ઓછી થઈ જાય એટલે ઝીરો થઈ જાય, તો કોઈ પણની ઝીરો ઘાતો એક કહેવાય, એટલે આ એક ગુણ્યા એક એટલે જવાબ કેટલો થઈ ગયો, એક, એટલે એક્સનું એક્સના સાપેક્ષે વિકલન તો કેટલું થઈ જાય, વન બરાબર। પછી વન અપોન એક્સ છે તો આનો ડાયરેક્ટ જવાબ તમારે યાદ રાખવાનો છે, વન અપોન એક્સનું વિકલન થાય માઇનસ વન અપોન એક્સ સ્ક્વેર, આ પણ યાદ રાખવાનું છે। હવે કઈ રીતે, તો છેદનો એક્સ મેં ઉપર લીધો તો એનો ઘાત કેવી થઈ જાય, માઇનસ થઈ જાય, હવે વન અપોન એક્સ એટલે શું કહેવાય, એક્સની માઇનસ વન ઘાત, હવે આનું વિકલન કરું તો નિયમ પ્રમાણે ઘાત આગળ અને એક ઓછી થઈ જાય, એટલે માઇનસ વનમાંથી એક ઓછી કરો એટલે માઇનસ બે થઈ જાય, આ માઇનસ વન આ રહ્યો અને માઇનસ બે ઘાત નીચે આવે એટલે પ્લસ થઈ જાય, એટલે વન અપોન એક્સનું વિકલન શું આવે છે, માઇનસ વન અપોન એક્સ સ્ક્વેર, એટલે યાદ આપણે આ રાખવાનું છે ડાયરેક્ટ। ત્રીજી વસ્તુ યાદ રાખવાની છે, જે ચલના સાપેક્ષે વિકલન થતું હોય એનો રૂટ આવે
એટલે કે રૂટ એક્સનું એક્સના સાપેક્ષે વિકલન 1/2 રૂટ એક્સ થાય, બરાબર. એટલે અહીંયા એક્સની કેટલી ઘાત કહેવાય, આ 1/2 ઘાત કહેવાય. 1/2 ઘાતનું વિકલન કરો તો ઘાત આગળ આવી જાય, અને 1/2માંથી 1 ઓછી કરો તો -1/2 થાય. એટલે માઇનસ ઘાત, આ 1/2 તો છે જ, માઇનસ ઘાત છેદમાં લાવી દો તો પ્લસ થઈ જાય, એટલે છેદમાં 2 અને છેદમાં રૂટ એક્સ, એટલે 2√x થયો છે, બરાબર. રૂટનું વિકલન થાય 1/2√x. નિયમ તો બધામાં આ એકનો એક જ વાપરો છે, પણ આ ત્રણ પરિસ્થિતિ યાદ રાખીશું. કઈ? એક્સનું એક્સના સાપેક્ષે વિકલિત 1/x નું વિકલન -1/x² અને √x નું વિકલન થાય 1/2√x. ક્લિયર? ચલો હવે જે 6 ત્રિકોણમિતિ વિધેય છે એ 6 ત્રિકોણમિતિ વિધેયના વિકલિતો આપણે ધ્યાનમાં રાખીશું. સૌથી પહેલું વિધેય છે સાઇન, તો સાઇનનો વિકલન કોસ એક્સ, બરાબર. સાઇનનું વિકલન કોસ અને કોસનું વિકલન માઇનસ સાઇન. ક્લિયર? પછી ટેન એક્સ, ટેનનું વિકલન sec²x અને કોટ, કોટનું વિકલન -cos x²x, બરાબર. પછી સેક એક્સ, તો સેકનું વિકલન થાય sec x × tan x. અને આઠમું cos1x, cos1xનું વિકલન થશે -cos1 × cot, બરાબર. હવે અહીંયા જુઓ, કોસ, કોટ અને cos1 આ ત્રણેયના જવાબ માઇનસ છે. જ્યારે CO કો આવી પરિસ્થિતિ આવે ને ત્યાં જવાબ ઋણ છે. આ રીતે તમે યાદ રાખી શકો, બરાબર. આ બે એક જેવા છે, સાઇન કોસ, ટેન કોટ એક જેવા છે, અને સેક કોસેકના વિકલિત એક જેવા છે. સાઇનનું વિકલન કોસ અને કોસનું સાઇન, પૂરું. ટેન અને કોટમાં વર્ગ આવે છે, ટેનના વિકલનમાં સેકનો વર્ગ આવે છે, કોટના વિકલનમાં કોસેકનો વર્ગ આવે છે. પછી સેક કોસેકમાં બબે વિધેય ગુણાકારમાં આવે છે, સેકના વિકલનમાં sec × tan આવે, જ્યારે કોસેકના વિકલનમાં cos1 × cot આવે છે, બરાબર. જ્યારે કોસ, કોટ અને કોસેક છે, ત્રણેયના જવાબ ઋણ છે. આ રીતે તમે જવાબ બધાના યાદ રાખી શકો, બરાબર. તો અત્યારે જે આપણે કાર્ય નિયમ જોયા, એ કાર્ય નિયમ અને આ પ્રમાણિત રૂપો છે એનો ઉપયોગ કરીને દાખલા ગણીએ. શરૂઆત કરીએ આપણે ઉદાહરણ નંબર 16 થી. 6x⁻⁶ -x⁻⁵ +x, આનો વિકલિત મેળવવાનો છે, એટલે કે ટૂંકમાં આનું એક્સના સાપેક્ષે વિકલન કરો. ઉદાહરણ 16, રકમમાં fx જેવું ઉલ્લેખન નથી, આપણે જાતે કરી રહ્યા છીએ, એટલે શબ્દ આગળ મેં વાપર્યો. ધારો કે fx = 6×x⁻⁶ -x⁻⁵ + x. આનો એક્સના સાપેક્ષે વિકલિત શોધવાનો છે, એટલે આપણે f′x કરી દઈએ. એક્સના સાપેક્ષે વિકલન એટલે d/dx, 6x⁻⁶ -x⁻⁵ + x, બરાબર. હવે હમણાં આપણે જે નિયમ સમજ્યા એ પ્રમાણે આ વિકલન જેટલા પણ પદ સરવાળા બાદ બાકીમાં હોય બધાને ઇન્ડિવિઝ્યુઅલ આપણે આપી શકીએ. d/dx હું પહેલાં આ પ્રથમ પદને આપીશ, એમાં 6 અચળ છે, અચળ 6 મેં આગળ લખી દીધો અને d/dx એપ્લાય કર્યો x⁻⁶ને, માઇનસ. હવે d/dx બીજા પદને લાગશે, d/dx x⁵ને, પ્લસ d/dx લાગશે x ને. ક્લિયર? તો 6 આ રહ્યા. હમણાં આપણે નિયમ સૂત્રો સમજતા કયું, આ x⁾ હોય તો વિકલન શું થાય, ઘાત આગળ એક ઓછી. એને એક એક્ઝામ્પલ આપી દઉં કે x⁷ છે, એનો વિકલન શું થાય, 7 ઘાત આગળ આવી ગઈ અને જેટલી પણ હોય એનાથી એક ઓછી થઈ જાય. અને સાથે સાથે આ વસ્તુ યાદ રાખજો કે x ના સાપેક્ષે વિકલિત કેટલો થાય, 1, બરાબર. એ નિયમનો ઉપયોગ આપણે અહીંયા કરી રહ્યા છીએ. ચલો, તો x⁾ છે તો નિયમ પ્રમાણે ઘાત આગળ
અને જેટલી ઘાત છે એમાંથી એક ઓછી એટલે 99 ઘાત થઈ જશે, અહીંયા પહોંચે માઇનસ. 55 ઘાત છે એનું વિકલન કરો તો ઘાત આગળ અને એક ઓછી એટલે થઈએ 54, અને એક્સનો એક્સના સાપેક્ષે વિકલિત થઈ ગયો 1. ક્લિયર? તો આ થઈ ગયા 600 એક્સની 99 ઘાત માઇનસ 55 એક્સની 54 ઘાત વત્તા 1, આપણો ફાઇનલ આન્સર. ચલો ત્યારબાદ 17મું ઉદાહરણ, એફ એક્સ 1+x+x² + x³ up to x^50. આ વિધેયનો x બરાબર 1 આગળનો વિકલિત શોધવાનો છે. ચલો 17માં ઉદાહરણમાં, ઉદાહરણ 17, 1+x+x² + x³ up to x^50. હવે આનો એક્સના સાપેક્ષે વિકલિત એટલે f'x લખી દઉં તો થઈ જાય d/dx 1+x+x² + x³ + up to x^50. હવે જે મેં અહીંયા પદ બતાવ્યું હતું આ કે બધાને ઇન્ડિવિજ્યુઅલ d/dx આપ્યો પછી એના વિકલિત કર્યો, તો આ પદ દર વખતે લખવો જરૂરી નથી. આ તો ફર્સ્ટ ટાઈમ હતું એટલે તમને સમજમાં આવે એટલા માટે આપણે બતાવ્યું હતું, બાકી ડાયરેક્ટ તમે વિકલિત બધાના લખી શકો. તો d/dx પહેલાં 1ને લાગે એટલે 1નું વિકલન શું થાય, તો આપણે નિયમમાં સમજાય તે પ્રમાણે અચળ વિધેયનો વિકલિત 0 થાય. તો 1 શું કહેવાય? અચળ કહેવાય, બરાબર? એટલે અચળ 1નો વિકલિત કર્યો 0. પછી એક્સનો એક્સના સાપેક્ષે વિકલિત 1. પછી 2 ઘાત છે એટલે ઘાત આગળ અને 1 ઓછી એટલે 2ની 1 ઘાત થઈ જાય એટલે 1 અહીંયા લખવાની જરૂર નથી, બરાબર? પછી 3 ઘાત છે એનું વિકલન થાય ઘાત આગળ 1 ઓછી, કન્ટિન્યુ આ પ્રમાણે ચાલ્યા કરે. છેલ્લે 50 ઘાત આગળ આવી જાય અને એક્સની કેટલી થઈ જાય? 49. ક્લિયર? આ શું મળ્યો આપણને? f'x મળ્યો. કેટલો જવાબ આવ્યો? 1+2x+3x² + up to 50 × x^49. તો આપણે f'1 શોધવાનો કીધો છે એટલે એક્સ જગ્યાએ મેં 1 લખી દીધો. તો અહીંયા જમણી બાજુમાં જ્યાં પણ એક્સ હશે બધે શું મૂકાશે? 1 મૂકાશે, બરાબર? 1 2, પછી એક્સ જગ્યાએ 1 3, એક્સ જગ્યાએ 1+up to 50, એક્સના સ્થાને 1 આવશે, બરાબર? તો 1 2×1 2, 3×1^3 જ થાય, up to +50. 1 થી 50નો સરવાળો કરવાનો છે. તો આપણે 7માં ચેપ્ટરમાં શીખ્યા છે સિગ્મા એન, 1 થી n સંખ્યાનો સરવાળો શું થાય? n/2 n+1, બરાબર ને? આ સૂત્ર અહીં એપ્લાય કરીશું. 1 થી 50નો સરવાળો તો n/2 n+1, તો 50/2 એટલે 25 અને આ 51. 25×51 કરશો એટલે 1275 આન્સર આવશે. ક્લિયર? ચાલો હવે 13.3નો 5મો પ્રશ્ન લઈએ. f(x) છે x^100 વત્તા x^99/99, એ પ્રમાણે આપ x^2/2+x+1, બરાબર? આ વિધેય માટે સાબિત કરવાનું કે છે f'1 એ f'0ના 100 ગણા બરાબર છે. f'1 અને f'0નો 100 સાથેનો ગુણાકાર બંને સરખા છે એવું આપણે બતાવવાનું છે. ચલો 5મો પ્રશ્ન, f(x) માં અહીંયા લખેલો છે, આનો x ના સાપેક્ષે વિકલિત શોધું છું. f'x d/dx x^100 / 100, x^99/99 +up to. હવે આ x² વાળું પદ હોય ને એની આગળ કયું હોય? તો કે x^3 વાળું હોય. તો x^3 નીચે 3 હશે, પછી આ x^2 નીચે 2 છે, વત્તા x અને છેલ્લે 1 છે. હવે આપણે હમણાં વિચાર્યું એ પ્રમાણે ડાયરેક્ટ જ વિકલન કરીશું. d/dx હવે આ છે ને 100 છે, એકચ્યુઅલમાં એ શું કહેવાય? 1/100 એ અચળ કહેવાય, એ આગળ આવી જાય અને વિકલન કોને લાગશે? x^100 ને. એટલે આ જે પદ છે ને એકચ્યુઅલમાં આવું કહેવાય, 1/100 એ તો અચળ છે, વિકલન કોનું થાય? માત્ર આ x^100 નું. તો ઘાત આગળ અને 1 ઓછી, x^100 નું વિકલન થાય, છેદમાં તો અચળ સંખ્યા એમનેમ રહેવાની, એ પ્રમાણે આ 1/99 એ 1/99 તરીકે આગળ આવી જાય
અને હવે વિકલન થશે એક્સ ની 99 ઘાતનું, તો એક્સ ની 99 ઘાતનું વિકલન શું થાય, ઘાત આગળ 99 અને ઘાત એક ઓછી થઈ ગઈ 98, છેદમાં 99 તો છે જ, અપ ટુ આની યાદ પ્રોસેસ ચાલ્યા કરશે બધા જ પદમાં. તો અહીંયા એક્સ ની 3 ઘાત એનું વિકલન થાય ઘાત આગળ એક ઓછી, છેદમાં 3 તો છે જ, પછી એક્સ સ્ક્વેર એનું વિકલન થઈ જાય 2x, છેદમાં 2 તો છે જ, પછી એક્સનો એક્સના સાપેક્ષે વિકલિત 1 અને એક જે અચળ છે એનું વિકલન થઈ ગયું 0. બરાબર, તો ફાઇનલી f' x આપણને શું મળે છે, તો આ 100 કટ થઈ જાય એટલે એક્સ ની 99 ઘાત, પછી 99 કટ એટલે એક્સ ની 98, પ્લસ અપ ટુ આ 3 કટ થઈ જાય એટલે એક્સ ની 2, 2 કટ થઈ જાય એટલે x અને છેલ્લે 1, આ f' x આવ્યો. બરાબર, હવે આપણે જે પરિણામ સાબિત કરવું છે એમાં f' 0 અને f' 1 ની જરૂર છે. બરાબર, તો પહેલાં હું f' 0 શોધું એટલે એક્સના સ્થાને મેં 0 મૂક્યું, તો બધે 0 આવશે, 0 ની 99 ઘાત 0, 0 ની 98 ઘાત 0, અપ ટુ એક્સ જગ્યાએ 0, 0 ની 2 ઘાત 0, એક્સ જગ્યાએ 0, છેલ્લે 1, એટલે f' 0 કેટલા થઈ ગયા, 1 થઈ ગયા. ત્યારબાદ એમાં જ મારે f' 1 શોધવાના છે, f' 1 એટલે એક્સના સ્થાને મારે 1 મૂકવાના, 1:99, 1:98, પ્લસ અપ ટુ 1:2, એક્સના સ્થાને 1 અને છેલ્લે 1, તો 1+1+1 કેટલી વખત કહેવાય, તો ગણો અહીંયા, આ 1, 2, 3 એટલે 1 ઘાત છે બીજા 2 નંબરનું પદ થયું, 2 ઘાત છે 3 નંબરનું પદ થયું, તો 98 ઘાત છે એ 99 ક્રમાંકનું પદ થયું અને 99 ઘાત છે 100 ક્રમાંકનું, કુલ કેટલા પદ છે, તો જો 1 થી 99 ઘાત સુધીના આ પદ તો 99 થઈ ગયા અને 1 વધારાનું 100 પદ, ટોટલ આ 100 પદ છે, એટલે 1+1+1 કેટલી વખત આવી ગયું, 100 વખત આવ્યા, તો 1+1 એમ 100 વખત લખું તો આ કેટલા થઈ જાય, 100 થઈ જાય. તો આપણે જે જોઈ શકીએ છીએ કે f' 1 જે 100 છે એ 100 ને શું કહેવાય, 1 ના 100 ગણા કહેવાય ને, તો 100 આ રહ્યા, 1 એટલે f' 0 લખાય, તો f' 1 એ f' 0 કરતાં 100 ગણા છે. થઈ ગયું સાબિત, લાખો દાખલો આ પ્રમાણે થયો. હવે 6 પ્રશ્ન લઈએ, કોઈક નિશ્ચિત વાસ્તવિક સંખ્યા a માટે x^n + a·x^n - 1 a² x^n - 2 અપ ટુ a·n - 1 x + a·n એનો વિકલિત શોધો. એ વાસ્તવિક સંખ્યા છે એટલે એ અહીંયા અચળ છે, ચલ કયો ગણાય, એક્સ ગણાય. બરાબર, જે અહીંયા ગણિતું ને એના જેવું જ કહેવાય, અહીંયા બધી ઘાત અને પરિસ્થિતિ જાણીતી હતી, અહીંયા અજ્ઞાત છે, ફરક કંઈ છે નહીં. ચલો જો મેં અહીંયા fx લખી રાખ્યો છે, રકમને fx નામ આપ્યું છે એટલે મેં શબ્દ વાપર્યો, ધારો કે આનો એક્સના સાપેક્ષે વિકલન કરું છું એટલે f' x, તો d/dx ઓફ x^n, પછી a·x^n - 1, પછી a² a·x^n - 2, અપ ટુ a·n - 1 x અને છેલ્લે a·n. તો અહીંયા ખાસ ધ્યાનમાં શું રાખવાનું છે, કયા ચલના સાપેક્ષે વિકલન થઈ રહ્યું છે, એક્સના સાપેક્ષે. બરાબર, એટલે ચલ આપણો એક્સ છે, બધાને વિકલન અલગ અલગ આપવાનું થાય પણ એ આપવાની જરૂર નથી, ડાયરેક્ટ આપણે વિકલન કરી શકીએ. ચલો એક્સના સાપેક્ષે વિકલન, અહીં એક્સની n ઘાત છે, નિયમ પ્રમાણે ઘાત આગળ જેટલી હોય નથી એક ઓછી થઈ જાય. હવે અહીંયા એ અચળ છે એટલે અચળ એ તો એમને રહેવાનું, વિકલન કોનું થશે, એક્સની n માઇનસ 1 ઘાતનું, એટલે ઘાત જે n માઇનસ 1 છે એ આગળ આવી ગઈ અને એમાં હજી એક ઓછો થઈ જાય, એટલે n માઇનસ 1 માં એક ઓછો કરો તો n માઇનસ 2 થઈ જાય, પહોંચ્યા અહીંયા પ્લસ. હવે a સ્ક્વેર અચળ, અહીંયા n માઇનસ 2 ઘાતનું વિકલન કરો ઘાત આગળ અને એમાં એક ઓછો કરો એટલે n માઇનસ 3 થઈ જવાનો. બરાબર છે, પ્લસ અપ ટુ અહીંયા એની n માઇનસ 1 ઘાત એ અચળ કહેવાય, વિકલન કોનું થવાનું, એક્સનું, તો એક્સનું એક્સના સાપેક્ષે વિકલન થાય 1. બરાબર, છેલ્લો પદ છે a·n, હવે આપણે કયા ચલના સાપેક્ષે વિકલન કરી રહ્યા છે, એક્સના સાપેક્ષે, હવે એક્સના સાપેક્ષે વિકલન કરી રહ્યા છે. બરાબર, અને અહીંયા એક્સ તો છે નહીં એટલે a·n શું કહેવાય, અચળ કહેવાય, તો અચળનું વિકલન શું થઈ જાય, 0. બરાબર, જે આપણે સમજેલા છે આગળ, તો આ આપણો જવાબ થઈ ગયો છે, ખાલી એને ગોઠવવાનું છે.
एन एक्सेस टू एन माइनस वन ए इंटू एन माइनस वन इंटू एक्सेस टू एन माइनस टू पी ए स्क्वेर एन माइनस टू इंटू एक्सेस टू एन माइनस थ्री प्लस अप टू प्लस ए रेस टू एन माइनस वन आप फाइनल आंसर है। क्लियर बराबर तो नियमों ध्यान रखो। नेक्स्ट लेक्चर में आप गुणाकार और भागाकारना नियमों उपयोग थाय दाखला अभ्यास करीशू।